અમૃત પરિયોજના અંતર્ગત સંત નિરાકારી મિશન દ્વારા દેશવ્યાપી સ્વચ્છતા જળ સ્વસ્થ મન અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં હાલોલ તળાવ ખાતે ધારાસભ્ય જયદીપસિંહ પરમારની ઉપસ્થિતિમાં સ્વચ્છતા કાર્યક્રમ યોજવામાં આવ્યો. સંત નિરંકારી મિશન દ્વારા આઝાદીના 75મા અમૃત મહોત્સવના અવસર પર સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ તથા નિરંકારી રાજપિતાજીના પાવન સાનિધ્યમાં 26 ફેબ્રુઆરી રવિવારના રોજ અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મનનો શુભારંભ કરવામાં આવ્યો. આ અમૃત પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવવી તથા યોજનાઓને અમલી રૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળ સ્ત્રોતની સ્વચ્છતા તથા સ્નાનીય જનતા માટે જાગૃતતા અભિયાનના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. નિરંકારી ભક્તો હાલોલ તળાવના કિનારે કીચડ પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મન સંદેશો આપ્યો. આજીવન સમાજ કલ્યાણના અનેક કાર્યો કર્યા છે, જેમાં સ્વચ્છતા અભિયાન તથા વૃક્ષારોપણનો આરંભ મુખ્ય હતો. તેમની પ્રેરણાથી દરેક વર્ષની જેમ આ વર્ષે પણ દેશ સંત નિરાકારી મિશન દ્વારા નિરંકાર્ય સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના સૌ નિર્દેશના અનુસાર અમૃત પરિયોજના દિનનું આયોજન કરવામાં આવ્યું. કિરણ ગોહિલ, ZSTV, પંચમહાલ.